see COPE reaction. What is COPE reaction? What is requirement of COPE reaction? What are the types of product which is formed in COPE reaction? Which type of bond will going to break and where new bond is formed? So that is very important in COPE reaction. So see, COPE reaction is nothing but 3-3 sigma tropic. That means those bond which is going to break, on both the side of that bond, there are 3-3 number of atoms are changed, or 3-3 centers are affected. So therefore, we call it is a COPE reaction. COPE reaction is thermally allowed, that we will check later on. 1,5-dyne only undergoes COPE reaction. See, whenever in the paper or whenever at anywhere you are find 1,5-dyne, then always think about COPE reaction. Bond between carbon number 3 and 4 will going to break, and new bond is formed between 1 and 6. So that is called COPE reaction. Of course, double bond between 1 and 2 is migrated to 2 and 3. Similar way, 5-6 double bond is going to break, and new bond double bond is formed between 4 and 5. So this is a basically COPE reaction. Now, this structure you can see here, we have already checked cis and trans geometry. Sorry, we have already checked cis and anti geometry. If you extrapolate two group, if these are goes into same direction, then that is we called it is a cis. And if it is goes in opposite direction, then that is we call as anti. How to draw cis geometry and trans geometry with respect to double bond, with respect to planar, so that also we have explained well. Okay, so all these things that we have keep in mind. Now, today we make a practice of certain example which having two double bond, that means these are the dynes which are 1,5-dynes, that means double bond is present at position number 1 and you can say 5. So look at here, this is 1,5-dyne, but it has a 2-methyl group over here. And both the methyl group, which are on same side, which are on our side. How to write down its major product? Why I have explained conformational analysis? Paper matlu jape, what is its product? So why I have explained its conformational analysis? So the only reason is, see, look at here, both the methyl group are in the same direction. So therefore, if methyl group are in the same direction, so which type of geometry you are getting during reaction, that is very, very important. Because what happens in case of COPE reaction, this sp2 carbon, see, look at here, this sp2 hybridized carbon is converted to, both the sp2 hybrid is converted to sp3, and sp3 is converted to sp2, and therefore look at here, it is converted to double bond sp2. So once it is converted to sp2, then you can have a cis and trans geometry. So similarly here, you can predict whether this 2-methyl group comes in cis direction or it is comes in trans direction. So for that, you can write down its equivalent chair form. Whatever projection is given, you can write down its equivalent chair projection. See, in this one, this is your 1,5-dyne. One double bond is over here, second is over here. This is a 1, 2, 3, 4, 5-dyne. Now see, here 2-methyl group are seen or anti? These two are same, anti, same direction, but front side. Yeah. So, our methyl group now equatorial, but equatorial. It's trans, equatorial, but axial, but same direction. Ma. तो बने नेक्स्ट अपलोड कर सो तो एक डायरेक्शन में आउट से बने.
बराबर है. नाउ यू कैन गो फॉर C15 दिस टाइप ऑफ रिएक्शन. लुक एट हियर. एज रीते आम थे सी. सो इन दिस केस नाउ यू आर गेटिंग डबल बोन ओवर हियर. So you tell me what is geometry of this double bone, whether it is cis or trans. This bone is break. This will form a double bone here and this will form a new bone here. So therefore, methyl group as it is. Here between these two double bone is formed. This is converted to single bone, new bone is formed here. This is again converted to single bone and double bone is formed here. Here methyl is at X here. What's about this double bone, cis or trans? First, this double bone. Trans check a cis check. એક ખ્યાલ ના આવે તો આ રીતે સ્કેલ મૂકી દેવાની હતી ડબલ બોન પાસે, અથવા તો ડબલ બોન પાસે આમ પેન મૂકી દેવાની, પછી ચેક કરવાનું બંને. અહીંયા CH2 છે અને CH ટ્રાન્સ છે, બંને હાઇડ્રોજન અપોઝિટ સાઇડમાં છે. જો અહીંયા મિસિંગ વેલેન્સ હાઇડ્રોજન લેવાની, તો દિસ ઇઝ અ ટ્રાન્સ, એટલે મિથાઇલ ગ્રુપ અહીંયા ઉપર બતાવવું પડશે, એટલે ઓટોમેટિક આ ટ્રાન્સ બની જશે. જુઓ બંને હાઇડ્રોજન સામસામે આવી જશે. ચાલો સેકન્ડ ડબલ બોન, નીચેનો ડબલ બોન સીસ છે, ગુડ. એટલે આને જો આ સ્ટ્રક્ચર બતાવવું હોય તો આને ઉપરની સાઈડ દર્શાવવું પડે આ રીતે. અહીંયા બતાવવું પડે આ રીતે. તો દિસ ડબલ બોન્ડ ઇઝ સીસ, બંને હાઇડ્રોજન સેમ સાઈડ આવે, આ બંને પ્રોડક્ટ એક જ છે, બરોબર. This one is cis and another one is trans geometry. હવાને થી અપોઝિટ વિચારીએ. સપોઝ દિસ ઇઝ એ સ્ટાર્ટિંગ મટીરિયલ ઇઝ ગિવન ટુ યુ. This is 159. એક સીસ છે એક ટ્રાન્સ છે, આને પ્રોડક્ટ લખવી છે તમારે. તો બંને ઇક્વિટોરિયલ પર બતાવવાના. ઇક્વિટોરિયલ ના, જો પહેલા આપણે આ રીતે સ્ટ્રક્ચર ડ્રો કરવાનું. બોન્ડ તો સર આ રીતે સ્ટ્રક્ચર, અહીંયા ડબલ બોન્ડ છે, અહીંયા ડબલ બોન્ડ છે. હવે તમારે જોવાનું છે કે આ બંને ગ્રુપ કેવા છે. અહીંયા આ પેલો ડબલ બોન્ડ સીસ છે, આ સીસ બતાવવાને ક્યાં લખવું પડે, કઈ પોઝિશન લેવી પડે, એક્સિયલ કે ઇક્વિટોરિયલ? એક્સિયલ, એક્સિયલ સીસ બતાવો, એક્સિયલ. આ જ વસ્તુ છે, અહીંયા જે વસ્તુ છે ને એ જ વસ્તુ છે. આ સ્ટાર્ટિંગ મટીરિયલ પાછું આવશે, પછી અહીંયા બતાવવા, અહીંયા કઈ જ્યોમેટ્રી બતાવવાની છે. હિયર સેકન્ડ ડબલ બોન્ડ ઇઝ અ ટ્રાન્સ, તો અહીંયા કઈ બાજુ બતાવું, અહીંયા બતાવું કે ટ્રાન્સ માટે કઈ બાજુ બતાવશો? ઇક્વિટોરિયલ ઉપર આ ડબલ બોન્ડ જો અહીંયા આમ લખશો એટલે ટ્રાન્સ. હવે આને એક્સ્ટ્રા પ્લોટ કરો તો કઈ બાજુ જાય છે? ઉપરની બાજુ. આને એક્સ્ટ્રા પ્લોટ કરો તો બંને મિથાઇલ ગ્રુપ કેવા છે, સેમ ડિરેક્શનમાં આવે છે કે અપોઝિટ? સેમ, સેમ ડિરેક્શન. ઓપોઝિટ, ઉપરની બાજુ જાય છે. એક્સ્ટ્રા પ્લોટ કરો તો અપોઝિટ સાઈડ જાય છે. એક્સિયલ ઇક્વિટોરિયલ લખેલ ના જુઓ, એક્સ્ટ્રા પ્લોટ કરો તો કઈ બાજુ જાય છે? સર નીચેમાં ઉપરમાં સીસમાં જાય છે, નીચે નીચેનું છે ને ટ્રાન્સમાં જાય છે ને. ડબલ બોન્ડ નથી કેતો હું, ટ્રાન્સ સીસ તો રહેવાની જ નથી જ્યોમેટ્રી. હવે SP2 નું કન્વર્ઝન કેમાં થઈ ગયું? SP3 માં. SP3 ઓકે, હા સર. એ હું કેતો જ નથી, તો અહીંયા આવી જશે આમ. પછીની વાત કરું છું, આ તો સ્ટ્રક્ચર આમ બની જશે. ઓકે સર, ઓકે સર.
સપોઝ આ તો સ્ટ્રક્ચર આમ બનશે, પછી હવે અહીંયા પૂછું છું આ ગ્રુપ કેવા છે બને, આ ગ્રુપ તો એઝ ઇટ ઇઝ આમ રહેશે ને, આને એક્સ્ટ્રાપોલેટ કરો તો કઈ બાજુ જાય છે, આ પ્રોડક્ટ થઈ ગઈ તમારી, બંને ગ્રુપ સેમ છે કે ઓપોઝિટ? ઓપોઝિટ છે, સેમ છે બટ એક્શન. અહીંયા મેં તમને કન્ફર્મેશન એનાલિસિસમાં કીધું હતું કે આ બોર્ડ નામ એક્સ્ટ્રા પ્લોટ કરો તમે, અને આને એક્સ્ટ્રા પ્લોટ કરો તો બંને નીચેની બાજુ આવે છે, આને અપોઝિટ કહેવાય. આ એક બોર્ડ નામ ઉપર જતો હોય અને બીજો બોર્ડ નામ નીચે આવતો હોય, આમ ડિરેક્શન તો ડ્રો કરતા આવડે ને આપણે. કઈ બાજુ છે બંને મિથાઈલ ગ્રુપ વાળી લાઈન? ઉપરની બાજુ, આ પણ ઉપરની બાજુ છે અને નીચેની બાજુ આ કહેવાય, આ એચ વાળો બોર્ડ નીચેની બાજુ આવે. બંને મિથાઈલ ગ્રુપ એ સેમ ડિરેક્શનમાં છે, એટલે મેં અહીંયા ડાર્ક લાઇનથી લખ્યા છે, અથવા તમે એને રોટેડ લાઇનથી લખી શકો. બંનેમાં અહીંયા પ્લેન ઓફ સિમેટ્રી આવે, એટલે મોલિક્યુલ ઓપ્ટિકલી ઇનએક્ટિવ થઈ જાય. અહીંયા આ લેશો કે આ લેશો, બંનેમાં પ્લેન ઓફ સિમેટ્રી છે, બંને એક જ છે, અને મેસો કહેવાય ઓપ્ટિકલી ઇનએક્ટિવ. સ્ટીરિયોકેમિસ્ટ્રી સમજવાની છે. In 159, see, the stereochemistry is only important. ચાલો બંને અપોઝિટ સાઈડમાં લઈ છે. Now if you eat it, ઓપોઝિટ સાઈડમાં આના ઉપરથી પ્રોડક્ટ લખતા નહીં આવડે તમને, કમ્પલસરી તમારે ચેર ફોર્મમાં લખવું પડશે સ્ટ્રક્ચર, તો જ તમે ઇઝીલી પ્રોડક્ટ લખી શકશો. ખાસ યાદ રાખજો, ઇફ યુ રાઇટ ડાઉન ધ સેમ સ્ટ્રક્ચર ઇન અ ચેર પ્રોજેક્શન, ધેન એન્ડ ધેન યુ કેન રાઇટ ડાઉન સ્ટીરિયોકેમિસ્ટ્રી. Both the methyl group are in opposite direction. ચાલો હવે આ કેસમાં અહીંયા આવશે, જુઓ આ ઉપરનો ડબલ બોન્ડ સીસ બનશે કે ટ્રાન્સ? સીસ, સોરી ટ્રાન્સ. તો બંને અપોઝિટ બતાવવા માટે આ રીતે નહીં લખાય ને, કઈ રીતે લખવું પડશે? એક મિથાઈલ ગ્રુપ ઇક્વિટોરિયલ હોય, બીજાને પણ ઇક્વિટોરિયલ પર ઓછું સ્ટેરિક ઇન્ટરેક્શન, એટલે એકને ઇક્વિટોરિયલ બતાવશું, બીજાને પણ કઈ રીતે લખાશે? ઇક્વિટોરિયલ. તો બંને નેક્સ્ટ અપલોડ કરશો તો કેવા આવશે? બંને સેમ ડિરેક્શનમાં કે અપોઝિટ? અપોઝિટ ડિરેક્શન. હા, અપોઝિટ ડિરેક્શનમાં, આપણે અપોઝિટ જ જોઈએ છે. અહીંયા ડબલ બનાવશે, મિથાઈલ ગ્રુપ એઝ ઇટ ઇઝ, આ બોન્ડ બ્રેક થઈ જશે, અહીંયા નવો બોન્ડ બનશે. જો બંને ડબલ બોન્ડ ટ્રાન્સ આવે છે, લાનું સ્ટ્રક્ચર લખવું હોય તો આમ પણ લખી શકાય. સર ટ્રાન્સ કેવી રીતે આજે ખબર નહીં પડી. ટ્રાન્સ કઈ રીતે આવે છે ખબર નહીં પડતી, એવું એવું છે? હા સર.
ચાન્સ જ્યોમેટ્રી કોને કહેવાય તો ખબર છે ને? હા સર, ઓપોઝિટ ડિરેક્શનમાં હતો. હા બસ, આ કઈ બાજુ છે? આ ગ્રુપ, એ ગ્રુપ ઉપરની બાજુ ના કહેવાય, ફ્રન્ટ ફ્રન્ટ સાઈડ, તમારા મોબાઈલની આગળની બાજુ ડાર્ક લાઈન લીખી છે એટલે તમારી નજીક કહેવાય. આ ગ્રુપ કઈ બાજુ છે? બેક સાઈડ. બેક સાઈડ. બે તો બે સેમ સાઈડ છે કે અપોઝિટ સાઈડ? અપોઝિટ. અપોઝિટ સાઈડ છે. તો આને તમે ચેર ફોર્મમાં દોરવું હોય તો કેવી રીતે દોરાય? આ સ્ટ્રક્ચરને અપોઝિટ છે એને. આ ચેર ફોર્મ છે. બંને ઇક્વિટેરિયલ પોઝિશન પર મૂકી દેવાના. હા, જો આ 5-6 આ ચેર ફોર્મ છે. જો હવે એ અને બી અપોઝિટ સાઈડ છે એટલે આ ઇક્વિટોરિયલ કહેવાય, આ એક્સેલ કહેવાય. આ ઇક્વિટોરિયલ કહેવાય, આ સોરી આ એક્સેલ કહેવાય. આ ઇક્વિટોરિયલ પોઝિશન તો ખબર છે ને, ક્રોસ પોઝિશનને ઇક્વિટોરિયલ કહેવાય. સીધી હોય સ્ટ્રેટ હોય ને એક્સેલ એ નથી ખબર. હા, આ એક્સેલ કહેવાય, આ ઇક્વિટોરિયલ, આ એક્સેલ. હવે ચાલો એ અહીંયા મૂકી દીધો છે તો બી ને ક્યાં મૂકાય? ઇક્વિટોરિયલ પર કે એક્સેલ પર? બંને અપોઝિટ સાઈડમાં જોઈ છે. ઇક્વિટોરિયલ એટલે ખ્યાલ આવે કે આ રીતે આમ લાઈન ખેંચવાની અને આ ઉપરની બાજુ જાય છે અને આ નીચેની બાજુ ઓપોઝિટ છે એટલે મારી જેમ અપોઝિટ કહેવાય. બસ હવે તો પછી આ રીતે સ્ટ્રક્ચર લખવાનું છે, બીજું ક્યાં કોઈ ચેન્જ કરવાનું છે? આ બોન બ્રેક થઈ જશે, અહીંયા ડબલ બોન આવી જશે, અહીંયા નવો બોન બની જશે, અહીંયા ડબલ બોન આવશે. આ ગ્રુપને ચેન્જ નથી કરવાનું. ઇક્વિટોરિયલ પર છે એ જ ઇટ ઇઝ લખવાનું. અહીંયા એક્સેલ પર છે, આ ઇક્વિટોરિયલ પર છે, આ ઇક્વિટોરિયલ પર. આ ડબલ બોન્ડ સીસ છે કે નહીં ટ્રાન્સ છે એ ખબર કેમ પડે? તો ડબલ બોન્ડ જે છે ત્યાં, ડબલ બોન્ડ છે ત્યાં શું મૂકવાનું? આ રીતે ડબલ બોન્ડ માંથી પેન મૂકી દેવાની. તમારી પાસે પેન હશે ને મોબાઈલ, મોબાઈલ ઉપર પેન મૂકી દો આમ ડબલ બોન્ડ ઉપર. મૂકી દીધી? ચાલો અહીંયા હાઇડ્રોજન નીચે ગણવાનો, બી ઓલી બાજુ છે તો અહીંયા હાઇડ્રોજન અહીંયા ગણવું પડે. આ લાઈન મૂકશોમાંથી ડબલ બોન્ડ માંથી. આ પણ કેવો છે ડબલ બોન્ડ? હાઇડ્રોજન બંને સામ સામે છે. સીસ કહેવાય કે ટ્રાન્સ? બંને ટ્રાન્સ છે. ગઈકાલનો લેક્ચર અટેન્ડ કર્યો તો? પછી વિડીયો જોયો તો એ જોઈ લેવાય. કારણ કે છેલ્લે લાસ્ટમાં મેં કાલે જ સમજાવ્યું આ સીસ ટ્રાન્સ, એટલે જ મેં પછી આગળ આજે, કારણ કે આ ઇમ્પોર્ટન્ટ છે. ઓકે, સો ધીસ ઇઝ ટ્રાન્સ, ધીસ બોથ આર ટ્રાન્સ, સો ધીસ ઇઝ ધી પ્રોડક્ટ. સો સી હિયર ઇટ હેઝ ટુ પોસિબિલિટી, બંને ટ્રાન્સ પણ આવી શકે અને બંને સીસ પણ આવી શકે. This is the one possibility. Second છે બંને સીસ પણ આવી શકે, કારણ કે આપણે આમ લખીએ આ સ્ટ્રક્ચરને. બંને એક્સિયલ લઈએ તો પણ આ ટ્રાન્સ જ કહેવાય. બંને એક્સ્ટ્રા પ્લોટ કરે તો ઉપરની બાજુ જાય તો પણ અહીંયા ડબલ બોન્ડ જ્યારે અહીંયા બનશે આ રીતે તો એ સીસ બનશે કે ટ્રાન્સ? ટ્રાન્સ બંને સીસ બનશે. જુઓ
બરોબર આ સ્ટ્રક્ચર આમ લખાય આઈસીસ અહીંયા સીસ બંને કેવા બને છે સીસ સીસ પણ આ સ્ટ્રક્ચર આ પ્રોડક્ટ કેવી છે માઇનોર કારણ કે સ્ટેરિક ઇન્ટરેક્શન વધારે હોય સીસમાં અથવા એક્સેલ એક્સેલમાં સ્ટેરિક ઇન્ટરેક્શન વધારે હોય એટલે આપણે આ મેજર પ્રોડક્ટ જ બતાવવાની જ્યારે આવું આપ્યું હોય ત્યારે ઓકે કારણ કે આ પ્રોડક્ટ જે છે માઇનર પ્રોડક્ટ છે આપણે બતાવવાની જે છે મેજર પ્રોડક્ટ છે એ જ બતાવવાની ટ્રાન્સ ટ્રાન્સ વાળી ખ્યાલ આવ્યું કે નહીં તમને સિસ્ટમમાં ખ્યાલ આવ્યો ભાઈ હા સર હવે બરાબર એમાં વિચારીને આન્સર આપજો તમે કારણ કે પેન જ મૂકી દેવાની ટેબલ પર ઉપર આ રીતે સ્ટ્રક્ચર આપ્યું છે ઇથેલ ગ્રુપ છે અહીંયા મિથેલ છે બોથ આર ઇન અપોઝિટ સાઈડ તો આને ઇક્વિવેલન્ટ લખવું હોય તો અહીંયા ગમે તેમ સ્ટ્રક્ચર ના લખાય સૌ પ્રથમ અહીંયા કયું ગ્રુપ લખવું પડે ઇથેલ અને મિથેલમાં બલ્કી કયું છે વિચ ગ્રુપ ઇઝ બલ્કી ગ્રુપ ઇથાઇલ તો ઇથાઇલ જે બલ્કી ગ્રુપ છે એને ઇક્વિટોરિયલ પર મૂકી દેવું પડે જે બલ્કી ગ્રુપ છે એને ઇક્વિટોરિયલ પોઝિશન પર મૂકી દેવું પડે હવે બંને અપોઝિટ જોઈએ છે તો મિથાઇલને પણ ક્યાં મૂકશો બીજા કાર્બન પર ઇક્વિટોરિયલ કે એક્સેલ હા ઇક્વિટોરિયલ પર તો જ બંને અપોઝિટ આવશે હવે આપણે આ રીતે રિએક્શન કરવાનું છે પોપ રિએક્શન 3-3 સિગ્મા ટ્રોપિક રિએક્શન મિથાઇલની પોઝિશન કે ઇથાઇલની પોઝિશન ચેન્જ નથી કરવાની એ ડબલ બોન્ડ બને છે ચાલો હવે આન્સર આપો જોઈએ બંને ડબલ બોન્ડ કેવા છે સીસ છે કે ટ્રાન્સ ટ્રાન્સ તમને પેલા ભાઈ ખ્યાલ આવ્યો તમને પૂછ્યું તો ટ્રાન્સ આ રીતે એક્સ્ટ્રા પ્લોટ લાઈન કરો તો બંને હાઇડ્રોજન અપોઝિટ સાઈડ પર છે અહીંયા પણ એક્સ્ટ્રા પ્લોટ કરશો તો હાઇડ્રોજન અપોઝિટ સાઈડમાં છે તો ધીસ ઇઝ અ ટ્રાન્સ એટલે એને અહીંયા ઉપર બતાવવું પડશે અહીંયા પણ ઉપર ટ્રાન્સ ટ્રાન્સ પ્રકારનું કમ્પાઉન્ડ મળે છે બધી ડબલ બોન્ડ ઇન ઓપોઝિટ ડિરેક્શન આપણે આ રિએક્શન કરી તો રિંગ ક્લોઝિંગ થશે આ રીતે અહીંયા ડબલ બોન્ડ આવી જશે આ sp3માં કન્વર્ટ થઈ જશે તો આ બે ગ્રુપ સેમ સાઈડ રહેશે કે અપોઝિટ એ નક્કી કરવા માટે શું કરવું પડે આને ચેર ફોર્મમાં આ રીતે લખવાનું આ ટ્રાન્સ છે એટલે આ બોન્ડ ઉપર છે તો એમ ઇથેલ નીચે બતાવવું પડે આ રીતે આ જે છે ટ્રાન્સ છે એટલે અહીંયા પણ આમ બતાવવું પડશે મિથાઇલ બંને ગ્રુપ કેવા આવે છે બંને ગ્રુપ ઇક્વિટોરિયલ પર આવે છે આમ એક્સ્ટ્રા પ્લોટ કરશો તો એ ટ્રાન્સ આપશે જ્યોમેટ્રી જુઓ ટ્રાન્સ અહીંયા બંને ઇક્વિટોરિયલ પર આમ આવે છે મિથાઇલ અને ઇથેલ
એક્સ્ટ્રાપોલેટ કરશો તો એ ટ્રાન્સ થશે, એટલે અહીંયા ઓપોઝિટ સાઈડમાં બંને લખવા પડે, એટલે બે પોસિબિલિટી. આ ઇથાઇલ નામ લખો, અથવા તો બીજી પોસિબિલિટી કઈ આવે, ઇથાઇલ ફ્રન્ટ સાઈડ લખો અને બેક સાઈડ લખો. બરોબર, ધેર ઇઝ ટુ પોસિબિલિટી. So this is called enantiomer. But enantiomer to exit symmetrical structure is એમાં વધારે convenient રહેશે. For example, તમને જો આ રીતે આપેલ હોત, see this is example. બંને કેવાય છે ડબલ બોન્ડ, સીસ છે કે ટ્રાન્સ. ટ્રાન્સ ટ્રાન્સ છે, એટલે હા, એટલે આને લખાય આ રીતે ચેર ફોર્મમાં. આ ટ્રાન્સ દોરવા અહીં નીચે લખવું પડે મિથાઈલ ગ્રુપ, તો જે ટ્રાન્સ થાય. અહીંયા ક્યાં લખવું પડે, ઉપરની સાઈડ, તો જે ડબલ બોન્ડ ટ્રાન્સ થાય. નાવ ઇફ યુ ગો ફોર 3-3 sigma tropic, જે લખેલ છે એજ ઇટ ઇઝ લખું છું. બંને એક્સ્ટ્રા પ્લોટ કરો, સેમ સાઈડ આવે છે કે અપોઝિટ? અપોઝિટ અપોઝિટ સાઈડ આવે છે, એટલે એને તમે બે રીતે લખી શકો. અપોઝિટ સાઈડ લેવા માટે એક આ સ્ટ્રક્ચર આમ લખી શકો, બીજું બંને ગ્રુપ જે છે અપોઝિટ છે, એટલે આપણે એને બે રીતે આમ લખી શકીએ. આ ગ્રુપ ફ્રન્ટ સાઈડ હોય અને આ ગ્રુપ કઈ બાજુ હોય, બેક સાઈડ, અથવા આ ગ્રુપ ફ્રન્ટ સાઈડ હોય ઇન્ટરનલ પ્લેન નથી, ઇન્ટરનલ મિરર નથી એવું કહું છું, બંને કમ્પાઉન્ડ તો એકબીજાની મિરર ઇમેજ છે જ, બટ ઇન્ટરનલ પ્લેન નથી, મેસો કમ્પાઉન્ડ નથી, એટલે આને કહેવાય એનેન્સિયમર. પણ આ કેસમાં આપણે મેસો કીધું હતું, અને આઈધર ડાર્ક લાઈન હોય અથવા તો ડોટેડ લાઈન થી સેમ ડિરેક્શન મેસો, બટ ધીસ ઇઝ એનેન્સિયમર. ઓકે, સો યુ ધીસ પ્રેક્ટિસ ઇઝ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ. તમે તમારી નોટબુકમાં ડ્રો કરી અને પ્રેક્ટિસ કરશો, સો યુ વિલ ગેટ કરેક્ટ આન્સર. એટલે તમારી નોટબુકમાં અહીંયા હું એક અમુક એક્ઝામ્પલ લખું છું, હવે તમારી નોટબુકમાં જાતે ટ્રાય કરી અને ચેર ફોર્મ ડ્રો કરીને વિચારી રાખો, ને પછી મને મેજર પ્રોડક્ટ લખાવો. આ બીઆર ને એ બધા છે એ sp3 હાઇબ્રિડાઇઝ કાર્બન છે, તો એનું કન્વર્ઝન થશે sp2માં, અને sp2 વાળાનું sp3માં, બંને સાથે આપ્યા છે. આટલું જ આપે એની પ્રોડક્ટ લખવાની, તમારે જાતે સમજી જવાનું કે 3-3 સિગ્મા ટોપિક.
કાર્બનને ચેક કરો જો કે પીજે પ્રોડક્ટ આવશે. ખાલી એટલું જ કહેવાનું, બંને મિથાઇલ ગ્રુપ સેમ સાઇડ આવશે કે અપોઝિટ, અને જે ડબલ બોન્ડ બનશે મિથાઇલ અને મિથાઇલ વાળા કાર્બન અને બ્રોમિન વાળા કાર્બન, એ બંને કેવા હશે? સીસ હશે, ટ્રાન્સ હશે કે સીસ ટ્રાન્સ? મિથાઇલ ગ્રુપ ટ્રાન્સ હશે સર. બંને મિથાઇલ ગ્રુપ ટ્રાન્સ આવશે. ગુડ. પછી ડબલ બોન્ડ જે બનશે એની જ્યોમેટ્રી સર, આ બ્રોમિન અને મિથાઇલ ની પોઝિશન અથવા તો અપોઝિટ કોઈ પણ લઈ શકાય, બરોબર. અને ચેર ફોર્મ માં ડ્રો કરશો એટલે ખ્યાલ આવશે. અપોઝિટ નહીં લઈ શકાય આમાં, કારણ કે બે અલગ અલગ ગ્રુપ છે. બટ અહીંયા બલ્કી ગ્રુપ છે એટલે કઈ પોઝિશન પર લખવું પડે? આ ડબલ બોન્ડ ટ્રાન્સ છે એટલે મિથાઇલ અહીંયા લખવું પડશે. જો નીચે આ ડબલ બોન્ડ ની ટ્રાન્સ છે એટલે મિથાઇલ અહીંયા લખવું પડશે. હવે અહીંયા જે છે એ બીઆર ને ઇક્વેટોરિયલ પર લઈ લેવાનું, કારણ કે બલ્કી ગ્રુપ છે. બીઆર એન્ડ મિથાઇલ આર ઇન સેમ ડિરેક્શન, તો મિથાઇલ ને ક્યાં લખાય, ઇક્વેટોરિયલ પર કે એક્સિયલ પર? Axial per. Because if you extrapolate this line, then the air goes into same direction. આપણ ઉપરની બાજુ જાય છે ને આપણ ઉપરની બાજુ. સર BR અને CH3 માં પ્રાયોરિટી જોઈને બલ્કી ગ્રુપ હોય ને એને ઇક્વેટોરિયલ અને એક્સિયલ માં લેસ ઇન્ડર સાઇડ કઈ? ઇક્વેટોરિયલ. તો સ્ટેરિક ઇન્ટરેક્શન ઓછું આવે, સ્ટેબલ સ્ટ્રક્ચર એવું લખવું પડે. એવા સ્ટ્રક્ચર માટે ઇક્વેટોરિયલ માટે બલ્કી ગ્રુપ ઇક્વેટોરિયલ પર મૂકવાનું. ઓલવેઝ સ્ટ્રક્ચર લખવાની શરૂઆત ત્યાંથી નથી થાય. એટલે બીઆર ને ઇક્વેટોરિયલ પર મૂકી દેવાનું. પછી મિથાઇલ નું નક્કી નહીં એ ક્યાં આવે, કારણ કે હવે સીસ જોઈએ છે તો ઇક્વેટોરિયલ ને બદલે એક્સિયલ પર લખવું પડશે. બંને ઓપોઝિટ સાઈડમાં જોતા હોત તો આપણે ઇક્વેટોરિયલ લખત. નાવ યુ કેન સી ડુ રિએક્શન હિયર ઇન ધીસ વે. So you can clearly say that first double bond methyl water double bond je che cis aavse. Aya double bond banse aa be vache. Methyl as it is, aa methyl as it is. Bijo aya bromine as it is. ચલો આ ઉપર નો ડબલ બોન્ડ કેવો આવે છે, સીસ કે ટ્રાન્સ? સીસ. સીસ. અને નીચે નો ડબલ બોન્ડ ટ્રાન્સ. એટલે પહેલા તો આપણે આ રીતે સ્ટ્રક્ચર ડ્રો કરી દેવાનું. આ સીસ અને આ ટ્રાન્સ. હવે અહીંયા બે ગ્રુપ છે, સેમ સેટ છે કે અપોઝિટ? અપોઝિટ. કેવી રીતે લખાય? અપોઝિટ. Methyl in a dark line and this is an inverted line. બંને ગ્રુપ ઓપોઝિટ સાઈડમાં આવે છે તો બે પોસિબિલિટી આ રીતે પણ આવી શકે. અને સેકન્ડ, આ તો પ્લેનર છે, એક જ પ્લેનમાં રહેશે, અહીંયા ચેન્જ નથી કરવાનું. આમ પણ લખી શકું, બંને સેમ જ છે. Both are an enantiomer. Chalo, second one. Ano result kayo marse. બંને મિથાઇલ ગ્રુપ ની ડિરેક્શન કેવી આવશે, ડબલ બોન્ડ કેવો આવશે ચેક કરીને કહેજો.
બંને મિથાઇલ ગ્રુપ સેમ સાઇડ રહેશે. ચેક કરી જોઈએ આને જે ઇક્વિવેલન્ટ અને ઇક્વિવેલન્ટ સ્ટ્રક્ચર લખે જે લખ્યા લાવશે. અહીંયા આ ડબલ બોન્ડ સીસ છે એટલે આને કઈ પોઝિશન પર લખવું પડે? અહીંયા તો જે સીસ ગણાય એક્સેલ પર. અહીંયા પણ આ ટ્રાન્સજોમેટ્રી છે એટલે અહીંયા ઇક્વિટોરિયલ પર આમ લખવું પડશે એટલે આ ડબલ બોન્ડ ટ્રાન્સ થઈ ગયો. આ બંને નેક્સ્ટ અપલોડ કરો જોઈએ. સેમ ડિરેક્શન છે કે અપોઝિટ? સેમ ડિરેક્શન. તો પછી અહીંયા બી આર ઇક્વિટોરિયલ અને અહીંયા આ જે છે એને એક્સેલ પર લખીએ. ટ્રાન્સ આવે છે બંને મિથાઇલ સેમ સાઇડ જ આવશે. તો પછી સેમ સાઇડ જ આવે છે. બીઆર વાળો ડબલ બોન્ડ ટ્રાન્સ છે એટલે બીઆર ને નીચે લખો. આ ડબલ બોન્ડ સીસ છે એટલે એને નીચે લખો. ધીસ ઇઝ ધી પ્રોડક્ટ. સેમ સાઇડ જાય છે ને. આ એક પોસિબિલિટી છે. આમાં બીજી પોસિબિલિટી આવી આવશે બંને મિથાઇલ ગ્રુપ બેક સાઇડ. વેરી ગુડ. અને મેસો ન કહેવાય. કેમ મેસો ન કહેવાય? અને મેસો કેમ ન કહેવાય? સિમેટ્રી નથી. સિમેટ્રી નથી. અહીં બીઆર છે ઉપર સી એ થ્રી છે એટલે આપણે મિરર પ્લેન ન લઈ શકીએ એટલે આ બંને પ્રોડક્ટ અલગ અલગ કહેવાય એટલે બંને લખવી પડે. So this is called mesocompo, sorry, enantiomer. These are the optically active enantiomeric compound. Now what's about here? See, sigma plane is absent. In earlier case there was no sigma plane. See here sigma plane is absent and therefore they are called enantiomer. Now see, this is a 1,5-diene. Look at here. But one of the carbon atom is replaced by oxygen. This is a 1,5-diene. But one of the carbon atom is replaced by oxygen. So it is called oxacop. Oxacop reaction. Because here ito atom is oxygen, so it is called oxacop. It is also undergoes 3-3 sigma tropic in this way. New bond is formed between oxygen and this carbon, so you are getting C ketone. Very important product is ketone. If you having nitrogen as hetero atom, then it is called azacop reaction. For requirement of cop reaction is you required 1,5-diene. પ્રશ્ન એ થાય કે પેપરમાં ક્યારે આપણે કોપ રિએક્શન વિચારવું, ક્યારે એની પ્રોડક્ટ લખવી? ઇટ ઇઝ સિમ્પલી યુ નીડેડ 1,5-diene.
So in this way you are getting E minus. If here R is equal to H, then it is aldehyde. And R is equal to any alkyl group. Or methyl whatsoever group. So it is called ketone. So its application is you can prepare carboxylic acid. In this way, carboxylic acid means CWH group. So here R is equal to which group is taken, so you are getting carboxylic acid. चलो आपने जगह क्यों ग्रुप ले भाई कार्बोक्सिलिक एसिड जो तू है जो ओएच ओएच गुड ये इफ यू टेक ओएच ग्रुप सो यू आर गेटिंग कार्बोक्सिलिक एसिड व्हाट्स अबाउट एस्टर व्हाट इज आर OR good. So it will give you ester. What's about amide? Amide means CONH2. NH2 group also. NH2 group good. What's the more acid chloride? Here you can take Cl. Yeah. So these are the various application of COP reaction. Okay, so COP reaction is an example of 3-3 sigmatropic reaction. Look at here. This is nothing but 3-3 sigmatropic reaction. All are the example of 3-3 sigmatropic reaction. Is it clear? Yes, sir.
ओके बिकॉज़ सी वेरी इंपॉर्टेंट इज इट्स स्टीरियोकेमिस्ट्री वी हैव एक्सप्लेन ऑल द एग्जांपल विथ स्टीरियोकेमिस्ट्री sigmatropic reaction we will take in detail cycloaddition and electrocyclic reaction that we will take later on yesterday we have just seen its introductory part but detail part we will take it later on so similar to this type of reaction similar to cope reaction another very important class of reaction is cleason allylic rearrangement Cleason reaction Cleason allylic rearrangement what is it so it is also three example of 3-3 sigmatropic reaction see look at here This is again one of the important reaction. It is observed in allyl aryl ethyl. It is observed in allyl. Allyl at least CH2 double bond CH2 group. Aryl. Aryl at left phenyl ring. Aryl means phenyl ring. Aryl ether. Ether means oxygen. आ रीतना कम्पाउंड एक बाजू एराइल रिंग हो ऑक्सीजन हो आ बाजू एलाइल ग्रुप हो दिस इज कॉल्ड एलाइल This is called aryl, and this is ether. Product is ortho athwa para, ortho para. allyl phenol out of these two ortho is a major product it is example of C3 sigmatropic reaction. This reaction is thermally allowed. It is thermally allowed reaction. So this is about Cleason reaction. So look at here. This is allyl phenyl ether. तो कार्बन आपको स्टार कार्बन कह दे नंबर आप सब खराब से 1, 2, 3, 4, 5 और 6 कई कई पोजीशन पर डबल बोन छे वन एंड फाइव One five. So it
ટી જે 15 ડાયન એન્ડ 15 પર ડબલ બોન્ડ હોય તો 33 સિગ્મા ટ્રોપિક થાય, કયો બોન્ડ બ્રેક થાય, કયો બોન્ડ બ્રેક થાય અને નવો બોન્ડ ક્યાં બને આગળ જોઈએ તો આપણે કયો બોન્ડ બ્રેક થાય 3-4 અને નવો બોન્ડ કોને કોની વચ્ચે બને સિંગલ બોન્ડમાં ફરી અહીંયા ડબલ બોન્ડ આવી જશે જે કાર્બન ઓરિજિનલી સ્ટાર વાળો છે, એટલે તમને ખબર પડે કે આ જ કાર્બન સીધો આમ નથી જોડાઈ ગયો, બરોબર, વાય આર રિયરન છે. અને પછી આનું લખશો ટોટોમરિઝમ, એટલે અહીંયા એચ આવી જશે, તો ઇટ ગીવ્સ ઓર્થો એલાઇલ ફિનોલ, ધીસ ઇઝ નથિંગ બટ ઓર્થો એલાઇલ, ધીસ ઇઝ એ ફિનોલ, વોટ ઇઝ ઇટ્સ પ્રોડક્ટ. જો અહીંયા કોઈ મિથાઇલ ગ્રુપ હોય તો પ્રોડક્ટ કઈ આવે, સ્ટાર નથી કરતો પણ મિથાઇલ ગ્રુપ પર લખી દઉં છું, એટલે બંને સ્ટ્રક્ચર અલગ અલગ થઈ જાય. અહીંયા જો મિથાઇલ ગ્રુપ હોય તો પ્રોડક્ટ કઈ આવે, અને જો અહીંયા મિથાઇલ ગ્રુપ હોય લાસ્ટ નંબરના કાર્બન પર, તો વોટ ઇઝ ઇટ્સ પ્રોડક્ટ. આપણે ખબર છે ધીસ ઇઝ એલાઇલિક અરેન્જમેન્ટ એન્ડ ટર્મિનલ કાર્બન ઇઝ ગોઈંગ ટુ જોઈન્ટ. આપણે મેજર પ્રોડક્ટ લખવી છે, ચાલો ટર્મિનલ કાર્બન છે એ જોઈન્ટ થશે, એટલી વસ્તુ કન્ફર્મ છે. અને પછી ટોટોમરિઝમ થઈ અને કન્વર્ઝન કેમાં થઈ જશે, ઓએચમાં રીતે. તો ચાલો અહીંયા જે છે ટર્મિનલ કાર્બન, એટલે આ સીએચ ટુ વાળો કાર્બન જોડાશે. જો અહીંયા હવે ડાયરેક્ટ પ્રોડક્ટ લખવી છે, લખાવતા જાઓ. ચાલો આનું કન્વર્ઝન ઓએચમાં, અહીંયા કયું ગ્રુપ લખવું, લખાવો સીએચ ટુ, સીએચ ટુ પછી CH ડબલ બોન્ડ નું કન્વર્ઝન સિંગલ બોન્ડ માં અને સિંગલ બોન્ડ નું કન્વર્ઝન ડબલ બોન્ડ માં, બરોબર, પછી ડબલ બોન્ડ CH-CH3, ડબલ બોન્ડ CH-CH3, વેરી ગુડ, ધીસ ઇઝ અ મેજર પ્રોડક્ટ. ચાલો સેકન્ડ માં, સેકન્ડ માં બીજા નંબર ના કાર્બન પર મિથાઇલ ગ્રુપ જોડાઈ જશે. અહીંયા મિથાઇલ ગ્રુપ આવી જશે, જો CH2 આ ટર્મિનલ CH2, એની બાજુમાં C છે, ડબલ બોન્ડ નું કન્વર્ઝન સિંગલ બોન્ડ માં, અગેઇન હિયર ઇઝ અ ડબલ બોન્ડ CH2 આ રીતે, બરોબર. ચાલો લાસ્ટ કેસ માં, છેલ્લો કાર્બન ડબલ બોન્ડ થી હશે, CH વાળો કાર્બન, આ ડબલ બોન્ડ વાળો કાર્બન જે છે અહીંયા આવશે CH, એની સાથે CH3 છે, ડબલ બોન્ડ નું કન્વર્ઝન સિંગલ બોન્ડ માં, અહીંયા બંને વચ્ચે ડબલ બોન્ડ આવશે. ચાલો હવે તમામ માઇક બંધ કરી દેજો. સો ધીસ ઇઝ સી ક્લેઝન એલાઇલિક રીઅરેન્જમેન્ટ. મેની મોર એક્ઝામ્પલ વી વિલ ગોઈંગ ટુ સી. વેન ઓર્થો પોઝિશન ઇઝ બ્લોક ધેન વોટ હેપન્સ, વેન રિએક્શન ઇઝ ટેક પ્લેસ ઇન સાઇડ ચેઇન ધેન વોટ હેપન્સ. એક્ઝામ્પલ માં આવી રીતે લખી શકાય ડાયરેક્ટ, હે કેમાં આ પહેલો એક્ઝામ્પલ આનું એમાં ડાયરેક્ટ લખી શકાય ને આવી રીતે ફર્સ્ટ એક્ઝામ્પલ માં, હા ફર્સ્ટ એક્ઝામ્પલ માં પાછળની સ્લાઇડ માં
ડાયરેક્ટ આમાં લખી જ શકે ને, તો મિકેનિઝમ તો સમજાય એટલા માટે મેં એક સ્ટેપ આપ્યું. પેપરમાં તો આપણે પ્રોડક્ટ જ લખવાની હોય ને, એમસીક્યુમાં ઓપ્શન આપે એટલે શોર્ટ ટેકનિકથી પ્રોડક્ટ લખતા આવડે એ જ લખવાનું આપણે. આ તો સમજાય એટલા માટે મેં એક એક્ઝામ્પલ આપ્યું ચલાવ્યું, કે ભાઈ ટર્મિનલ કાર્બન ત્યાં જોઈન્ટ થાય છે, મિકેનિઝમ બતાવ્યું ને એટલે. બાકી આપણે આમ પ્રોડક્ટ જ લખવાની બરોબર, પેલું મિકેનિઝમ છે એનું રિઅરેન્જમેન્ટનું. 3-3 સિગ્મા ટ્રોપિક થાય એટલે ઇનોલ ફોર્મ મળે, ઇનોલ ફોર્મ સોરી કીટો ફોર્મ મળે, કીટો ફોર્મ લેસ સ્ટેબલ છે, ઇનોલ ફોર્મ એરોમેટિક હોવાને કારણે મોર સ્ટેબલ છે, એટલે ટોટોમરિઝમ થઈ જાય બરોબર. હવે કાલે તમને જે છે હોમવર્ક માટે જે આપવાના છે, એવું એક્ઝામ્પલ આપવાના છે, કાલે એક્ઝામ્પલ જોવાના છે. ધારો કે આ બંને ઓર્થો પોઝિશન બ્લોક હોય, ઓર્થો પોઝિશન અવેલેબલ હોય તો રિએક્શન ત્યાં જ થાય, બટ ઓર્થો પોઝિશન બ્લોક હોય તો CH2 CH ડબલ બોન્ડ CH2 સ્ટાર વાળો કાર્બન પેરા પર કઈ જગ્યાએ જશે? વિથ રિટેન્શન ઇન કન્ફિગરેશન, ઓરિજિનલ કન્ફિગરેશન સાથે જશે કે અપોઝિટ? આ આપણે ચેક કરવું છે. સેકન્ડ એક્ઝામ્પલ જે છે, પછી સાઇડ ચેન માટે છે. એની વે ચાલો આ ટ્રાય કરજો ખાલી બરોબર. કાલે જે આને 2-3 એક્ઝામ્પલ કરાવશું અને ત્યાર પછી નેક્સ્ટ જે છે આનો થિયરેટિકલ પાર્ટ થોડો જોશું, પછી સાયક્લોએડિશન ને બધા રિએક્શન્સ જોશું. થેન્ક યુ વેરી મચ ફોર જોઈનિંગ. સર આમાં આર કાર્બન પર જોડાઈ શકે? ના, એ તો પોઝિશન બ્લોક છે ને, એ તો તમને એટલે જ મેં કાલ માટે પોઝિશન લઈ બતાવી. આનો પ્રોડક્ટ લખી દઉં, ચાલો કાલે આને જસ્ટિફાઈ કરશું. બસ અહીં પ્રોડક્ટ આવી આવશે, રિએક્શન પેરા પર થશે. ઓર્થો પોઝિશન બ્લોક હોય તો રિએક્શન પેરા પર થાય. રિએક્શન કઈ જગ્યાએ થશે? પેરા પર, વેનેવર ઓર્થો પોઝિશન ઇઝ બ્લોક. અને જ્યારે પેરા પર રિએક્શન થાય એટલે ડાયરેક્ટ પેરા પર ન થાય, પહેલાં ઓર્થો પર થાય ને પછી પેરા પર, એટલે રિએક્શન બે વખત થાય 3-3 સિગ્મા ટ્રોપિક. એટલે પહેલી વખત રિએક્શન કરો તો જો અહીંયા તમે જુઓ એટલે ખ્યાલ આવશે, ફર્સ્ટ ટાઈમ સિગ્મા ટ્રોપિક કરો એટલે જે ટર્મિનલ કાર્બન જોડાય, પછી અહીંયા જે આ પ્રોટોન હતો ને એરોમેટાઇઝેશન માટે, એ પ્રોટોન આમાં નથી કારણ કે આ પોઝિશન બ્લોક છે, માટે અહીંયા એરોમેટાઇઝેશન ન થાય એટલે ફરી 3-3 સિગ્મા ટ્રોપિક થાય. આ જો 1,5-dien જ છે, 1, 2, 3, 4, 5, 6, આ 1,5-dien જ છે, એટલે ફરી 3-3 સિગ્મા ટ્રોપિક કરવાનો, અહીંયા 3-4 વાળો બોન્ડ બ્રેક કરવાનો અને પેરા પર રિએક્શન લઈ જવાનું. અને પેરા પર જે રિએક્શન છે ને ત્યાં પ્રોટોન અવેલેબલ છે, અહીંયા પેરા પર જુઓ અહીંયા પ્રોટોન અવેલેબલ છે એટલે ત્યાં એરોમેટાઇઝેશન થશે. એટલે બે વખત 3-3 સિગ્મા ટ્રોપિક થાય. જ્યારે બે વખત 3-3 સિગ્મા ટ્રોપિક થતું હોય ત્યારે કયો કાર્બન જોડાય? ટર્મિનલ જોડાય કે ઓરિજિનલ? આ ઓરિજિનલ અહીંયા જોડાયેલો એ નહીં, પણ એક વખત ટર્મિનલ જોડાય, બીજી વખત પાછો ઓરિજિનલ, એટલે જો આ CH2 આવી ગયો, CH2 સ્ટાર પાછળ છે. કાલે મિકેનિઝમથી શીખવાડીશ, પણ બે વખત 3-3 સિગ્મા ટ્રોપિક થઈ જાય, ટ્રાય કરજો તમે બરોબર. પ્રોટોન અવેલેબલ નથી, જે પ્રોટોન જોઈએ એરોમેટાઇઝેશન માટે એ ઓર્થો પોઝિશન પર અવેલેબલ નથી. સો થેન્ક યુ વેરી મચ.